નમસ્તે, જય જિનેન્દ્ર. આજે આપણે બનાવવાના છે વિન્ટર સ્પેશિયલ મેથીના થેપલા. તો ચલો આપણે એની માટે સામગ્રી જોઈ લઈએ. સૌથી પહેલા મેં મેથી લીધી છે. આને મેં 2-3 વખત ધોઈ અને કાપી લીધી છે. વધારે નાની નથી કાપવાની, આવી રીતે રાખવાની છે. એની માટે મેં 2 ચમચી ચણાનો લોટ લીધો છે, આમચૂર પાવડર લીધું છે, 1 ચમચી સાકર લીધી છે, 2 ચમચી દહીં લીધી છે, આ તલ લીધા છે. મેં ઓપ્શનલ છે, નાખવા હોય તો નાખો, ન નાખવા હોય તો પણ ચાલી જશે. આ હિંગ લીધી છે, મીઠું છે, હળદર પાવડર છે, લાલ મરચું પાવડર છે, ધાણા જીરું પાવડર છે, આદુ અને લસણની પેસ્ટ લીધી છે. મેં વાટકી ઘઉંનો લોટ લીધો છે અને આને આપણે પછી હું લોટ બાંધું છું ત્યારે તમને બતાવું છું. 5 ચમચી જેટલું હળદર પાવડર લીધું છે, અડધી ચમચી જેટલું ધાણા જીરા પાવડર લીધું છે, લાલ મરચું છે જે 1 ચમચી લીધી છે મેં, અને મીઠું લેવાનું છે. 5 ચમચી આમચૂર પાવડર છે, હિંગ લીધી છે 5 ચમચી જેટલી, ચણાનો લોટ છે એ એડ કરશું, દહીં છે એડ કરશું, સાકર લીધી છે એ એડ કરશું, તલ છે, તમને જેટલા ઓપ્શનમાં નાખવા હોય તમે એટલા તલ નાખી શકો છો. હવે આપણે લોટ બાંધવા માટે તેલ લેવાનું છે, 4 નાખી છે મેં. આપણી આદુ અને લસણની પેસ્ટ એડ કરી દેવાની છે, અડધી ચમચી જેટલી એડ કરી છે મેં. હવે આપણે આ બધું મિક્સ કરી લઈએ. હવે આપણે એમાં મેથી એડ કરશું. A few minutes later. આપણો લોટ બંધાઈને રેડી થઈ ગયો છે અને આપણે અડધો કલાક માટે રેસ્ટ કરવા માટે રાખશું. તો આપણે મળીએ અડધો કલાક પછી. કરીએ થેપલા વણવાની. તો આપણા મેથીના થેપલા રેડી છે. એને તમે દહીં સાથે, ગોળ કેરીનું અથાણું છે, આપણા કેરીનું ખાટું અથાણું છે, या સોસ સાથે તમે ખાઈ શકો છો.